હું જીદીપ ગુણોલિયા આપ સૌનું મારુતિ એકેડમીમાં હાર્દિક સ્વાગત કરું છું. તો વાલા મિત્રો, હવે આપણે આજના લેક્ચરમાં સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ માટે બહુ અગત્યનું લેક્ચર છે અને આજથી આપણે સેમેસ્ટર 4 આપણે રેગ્યુલર શરૂ કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ફ્રેન્ડ્સનો મને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી બહુ અદ્ભુતપૂર્વ એક રિસ્પોન્સ મળ્યો અને છોકરાઓ કીધું કે સાહેબ તમે 4th સેમના લેક્ચર મૂકો અને જે 3rd સેમમાં તમે જે મહેનત કરી હતી અને જે તમે કીધું હતું બધું પૂછાણું હતું એવી જ રીતે 4th સેમમાં તમે અમને મહેનત કરાવો. મિડ સેમ આવી ગઈ છે, GTU પણ ટૂંક સમયમાં આવી જશે, તો હવે શું કરવું? બહુ સર ટેન્શન થાય છે સાહેબ, કાંઈ આવડતું નથી, ઘણા બધા સબ્જેક્ટ એવા છે કે જે ખબર નથી પડતી. પણ વિદ્યાર્થી મિત્રો, ચિંતા નથી કરવાની. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચિંતા નથી કરવાની, માત્ર ચિંતન કરવાનું છે અને મારુતિ એકેડમી સાથે જોડાઈ જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તમે જો મારુતિ એકેડમીમાં ન જોડાણા હોય, સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલને, તો સૌથી પહેલા વાલા મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલું જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો, જેથી બધા લેક્ચર તમને મળતા રહે. વાલા મિત્રો, 3rd સેમમાં જેવી રીતે આપણે મહેનત કરી હતી અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારું 3rd સેમનું રિઝલ્ટ પણ હમણાં ટૂંક સમયમાં આવી જશે, સારામાં સારું રિઝલ્ટ તમારે આવશે અને એવી રીતે 4th સેમમાં પણ જબરદસ્ત રીતે તમે હવે આપણે હલ્લા બોલ કરવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલા આપણે સમજવાના છીએ કે 4th સેમમાં ટોટલ કેટલા સબ્જેક્ટ છે. બીજી વસ્તુ, ઘણા વિદ્યાર્થી મિત્રોને ખબર હશે પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એ નહીં ખબર હોય કે આ સબ્જેક્ટમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, કેટલા માર્કનું ચેપ્ટર છે અને શું કરવાથી સારામાં સારા માર્ક મેળવી શકું. ઇવન મિડ સેમમાં પણ તમારે જો 2 ચેપ્ટર હોય કે 3 ચેપ્ટર હોય તો કયા ટોપિક કરવા જોઈએ જેથી તમે મિડ સેમમાં પણ સારામાં સારા માર્ક મેળવી શકો. તો વાલા મિત્રો, ચાલો ફટાફટ આપણે લેક્ચરની શરૂઆત કરીએ. અને હા વાલા મિત્રો, તમે ટેલિગ્રામમાં ન જોડાવ હોય તો ટેલિગ્રામમાં પણ જોડાઈ જાઓ, જેથી બધી તમારે જે નોટ્સ છે કે મારે મેસેજ કરવો હોય તો ટેલિગ્રામમાં હું તમને મેસેજ કરી શકું. ઓકે ચાલો મિત્રો, તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, બહુ અગત્યનો સબ્જેક્ટ એ છે તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ કે જેનું નામ છે આપણે પોલીફેઝ ટ્રાન્સફોર્મર. શું છે વિદ્યાર્થી મિત્રો? પોલીફેઝ ટ્રાન્સફોર્મર. તો પોલીફેઝ ટ્રાન્સફોર્મર તો વિદ્યાર્થી મિત્રો, તમારે સેમેસ્ટર 4માં ટોટલ 4 સબ્જેક્ટ આવે છે. એમાં સૌથી પહેલો અને સૌથી અગત્યનો અને ડિગ્રી માટે પણ ઇમ્પોર્ટન્ટ એ છે પોલીફેઝ ટ્રાન્સફોર્મર. વિદ્યાર્થી મિત્રો, તમે ઓલરેડી સેમેસ્ટર 3માં અને મેં પણ ડીસી મશીન તમને ભણાવી દીધું છે, બરોબર. હવે એવી જ રીતે ડીસી મશીન છે એ ડીસી ઉપર ચાલે છે, પરંતુ જ્યારે હવે આપણે આ સેમેસ્ટર 4માં આપણે ભણશું કે બધા એસી ઉપર ચાલતા હશે બધા મશીનો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા સમજીએ કે આ સબ્જેક્ટની કેટલી ક્રેડિટ છે. તો વાલા મિત્રો, લખ્યું છે 8 ક્રેડિટ છે. કેટલી ભાઈ? 8 ક્રેડિટ છે આ સબ્જેક્ટની. તો વાલા મિત્રો, 8 ક્રેડિટ એટલે બહુ સારામાં સારી ક્રેડિટ કહેવાય અને આને આપણે મૂકવાનું થતું નથી. જેટલા ટોપિક કરાવો, જેટલા ક્વેશ્ચન કરાવો, GTUમાં ઉડીને આવે એવા ક્વેશ્ચન. તો વાલા મિત્રો, જોતા જજો, પૂરેપૂરો લેક્ચર જોજો અને 4 સબ્જેક્ટની આજે હું તમને એનાલિસિસ કરવાનો છું. પૂરેપૂરો લેક્ચર જોજો, જેથી તમને 100% નહીં 200% ફાયદો થાય. ઓકે, અને જો તમને કેવો લેક્ચર રહે એ પણ તમે મને કમેન્ટ બોક્સમાં કહેજો. તો વાલા મિત્રો, ચાલો સૌથી પહેલા આ જે ચેપ્ટર છે, આ ચેપ્ટર ટોટલ આમાં આપણે સૌથી પહેલા એ પણ સમજીએ કે આ ચેપ્ટરનું વેઇટેજ છે કે ભાઈ પહેલા ચેપ્ટરમાં કેટલા માર્કનું, બીજા ચેપ્ટરમાં કેટલા માર્કનું. તો વાલા મિત્રો, આ જે પોલીફેઝ ટ્રાન્સફોર્મર છે એમાં 5 ચેપ્ટર છે અને એ 5 ચેપ્ટરમાંથી સૌથી પહેલું ચેપ્ટર અને સૌથી અગત્યનું અને GTU માટે બહુ અગત્યનું એ છે તમારું પોલીફેઝ ટ્રાન્સફોર્મર. પોલીફેઝ ટ્રાન્સફોર્મર જેવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે આપણે 12 માર્કનું ચેપ્ટર છે પોલીફેઝ ટ્રાન્સફોર્મર. જેવી રીતે આપણે 3rd સેમમાં આપણે ટ્રાન્સફોર્મર ભણી ગયા પણ બેઝિક હતું. એ શું હતું ભાઈ? બેઝિક ટ્રાન્સફોર્મર હતું. ઓકે, ટ્રાન્સફોર્મરની EMF ઇક્વેશન, ટ્રાન્સફોર્મરની મેક્સિમમ એફિશિયન્સી એવું બધું ફાઇન્ડ કર્યું. પણ પોલીફેઝ ટ્રાન્સફોર્મર છે તો એ 3 ફેઝ ટ્રાન્સફોર્મર છે. ઓલું સિંગલ ફેઝ હતું, જ્યારે આ છે 3 ફેઝ ટ્રાન્સફોર્મર, જે ડિસ્ટ્રીબ્યુશન માટે મહત્વનું હતું, ટ્રાન્સમિશન માટે જે વપરાય એ પ્રકારનું ટ્રાન્સફોર્મર એટલે પોલીફેઝ ટ્રાન્સફોર્મર. તો આ પોલીફેઝ ટ્રાન્સફોર્મરનું આ ચેપ્ટર 12 માર્કનું બેઠા 12 માર્ક તમારે રોકડા મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. બીજું ચેપ્ટરની વાત કરીએ એ છે પોલીફેઝ ઇન્ડક્શન મોટર. પોલીફેઝ ઇન્ડક્શન મોટર કે જે વિદ્યાર્થી મિત્રો 18 માર્કનું ચેપ્ટર છે. કેટલા વાલા મિત્રો? 18 માર્કનું. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી માત્ર 2 ચેપ્ટર કરીને જાઓ, તો પણ GTUમાં તમે આરામથી પાસ થઈ જાઓ. પણ તમારે આરામથી પાસ નથી થવાનું, તમારે સારામાં સારો ગ્રેડ લાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 2 ચેપ્ટર બહુ અગત્યના છે અને સૌથી પહેલા મારુતિ એકેડમીમાં સૌથી પહેલું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરવાનું છે પોલીફેઝ ટ્રાન્સફોર્મર. ઓકે વાલા મિત્રો, તો પોલીફેઝ ટ્રાન્સફોર્મર 12 માર્કનું, બીજું છે 18 માર્કનું પોલીફેઝ ઇન્ડક્શન મોટર, ત્રીજું છે અલ્ટરનેટર. બરોબર, એ એક જાતની મોટર જ છે. ઓકે, સિંક્રોનસ જનરેટર અને સિંક્રોનસ મોટર. તો એ આપણે અલ્ટરનેટરમાં અલ્ટરનેટર એટલે સિંક્રોનસ જનરેટર એને કહેવાય છે કે જે 16 માર્કનું ચેપ્ટર છે વાલા મિત્રો. પછી છે એ જ વસ્તુ સિંક્રોનસ મોટર
અલ્ટરનેટર એને કહેવાય, સિંક્રોનસ જનરેટર પણ કહેવાય, અને સિંક્રોનસ મોટર કે જેને 14 માર્કનું વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર છે. તો વાલા મિત્રો આ 4 ચેપ્ટર કરો, માત્ર 4 ચેપ્ટર કરો, અને આ 4 ચેપ્ટર 60 માર્કનું કવર કરાવી. વિચાર તો કરો, 60 માર્કનું. અને પછી છે લાસ્ટ એન્ડ ફાઇનલ, અને આ ચેપ્ટરમાં માત્ર 6 થી 7 ક્વેશ્ચન હું એવા આપીશ કે બેઠા ઉડી GTUમાં આવે. તમને થાય સાહેબ મોજ આવી ગઈ. ઓકે, તો ખાલી 6 થી 7 ક્વેશ્ચન જ કરવાના છે છેલ્લા ચેપ્ટરમાં, અને 10 આપણે રોકડા મેળવવાના છે. તો વાલા મિત્રો આ 70 માર્કનું આખું આપણે GTનું પેપર બની ગયું. ખબર પડી ગઈ. 5 ચેપ્ટરમાં કેટલા માર્કનું વેઇટેજ છે એ પણ મેં તમને ટોપિક વાઇઝ તમને કવર કરી દીધું. ડન. બીજી વસ્તુ, હવે આપણે બીજા ચેપ્ટર ઉપર બીજો સબ્જેક્ટ છે, એ બીજા સબ્જેક્ટ ઉપર આપણે ટોપિક ઉપર વાત કરીએ કે જે છે DADI, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ. તો વાલા મિત્રો DADI શું છે એના વિશે પણ આપણે તમને ઇન્ફોર્મેશન આપી દઉં. DADI છે વિદ્યાર્થી કેટલા ક્રેડિટનો, સૌથી પહેલા એ સમજીએ કેટલા ક્રેડિટનો સબ્જેક્ટ છે. તો વાલા મિત્રો આ DADI સબ્જેક્ટ છે. ઓકે, આ DADI સબ્જેક્ટ છે, એક જ મિનિટ. ઓકે મિત્રો, એ તમને દેખાય થોડુંક વ્યવસ્થિત કરી આપું. ઓકે, ડન. ઓકે, જો મિત્રો આ DADI સબ્જેક્ટ છે, DADI સબ્જેક્ટ એ ટોટલ 6 ક્રેડિટનો સબ્જેક્ટ છે. વાલા મિત્રો 6 ક્રેડિટનો સબ્જેક્ટ છે. આ 6 ક્રેડિટના સબ્જેક્ટમાં જે આ કેટલા ચેપ્ટર અગત્યના છે. તો વાલા મિત્રો અહીંયા ટોટલ 6 ચેપ્ટર છે. બહુ લેન્ધી સબ્જેક્ટ છે ભાઈ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને મને બહુ મેસેજ આવ્યા કે સાહેબ અમને DADIમાં કંઈ ટપ્પા જ નથી પડતા, આ 100101 છે હું ભાઈ. પણ વાલા મિત્રો મૂંઝાવણ જરૂર નથી, બહુ સહેલો સબ્જેક્ટ છે, ઇઝી સબ્જેક્ટ છે, નથી કેટલો કે અઘરો. બરોબર. તો વાલા મિત્રો સૌથી પહેલું ચેપ્ટર છે 10 માર્કનું, એ છે નંબર સિસ્ટમ. હું તમને કરાવવાનું, ચિંતા નહીં કરતા. ઓકે, નંબર સિસ્ટમ કે 10 માર્કનું ચેપ્ટર છે ભાઈ. બીજું ચેપ્ટર એ છે લોજિક ગેટ્સ એન્ડ વેવ શેપિંગ સર્કિટ કે જે એ 14 માર્કનું ચેપ્ટર છે. પછી છે બુલિયન એલ્જેબ્રા એન્ડ કોમ્બિનેશનલ સર્કિટ કે જે 15 માર્કનું ચેપ્ટર છે. પછી સિક્વન્શિયલ સર્કિટ કે જે 14 માર્કનું ચેપ્ટર છે. એનાલોગ ટુ ડિજિટલ અને ડિજિટલ ટુ એનાલોગ કન્વર્ટર્સ જે 10 માર્કનું ચેપ્ટર છે. અને છેલ્લે લાસ્ટ એન્ડ ફાઇનલ એ છે ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ કે જે 7 માર્કનું ચેપ્ટર છે. અને ટોટલ તમારા 70 માર્ક છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આ ટોટલ 6 ચેપ્ટરમાં સૌથી પહેલા જે વિદ્યાર્થી મિત્રોને ખાલી પાસ થવું હોય તો ખાલી પાસ થવું હોય તો એ લોકો ખાલી પહેલા 3 ચેપ્ટર કરીને જાય, પહેલા 3 ચેપ્ટર કરી જાઓ તો પણ તમે સારામાં સારા માર્ક મેળવી શકો છો. પણ આ જે આખો સબ્જેક્ટ છે, આ સબ્જેક્ટમાં કયા ટોપિક કવર કરવા, તો વિદ્યાર્થી મિત્રો એ આપણે નેક્સ્ટ લેક્ચર રહેશે કે ભાઈ DADI છે તો DADIમાં કયા ટોપિક કવર કરવા, એમાં સૌથી પહેલું ચેપ્ટર, પહેલા ચેપ્ટરમાં કયા મોસ્ટ ટાઈમ, બીજા ચેપ્ટરમાં કયા મોસ્ટ ટાઈમ, એ પણ આપણે લેક્ચર શરૂઆત કરશું ત્યારે બધા ઇન્ફોર્મેશન તમને આપતો રહીશ. અત્યારે આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન મેળવીએ છીએ કે આ સબ્જેક્ટમાં શું છે. તો વિદ્યાર્થી મિત્રો DADI ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ડિપ્લોમામાં સૌથી નવો સબ્જેક્ટ છે. તમે હજી સુધી એકવાર ભણ્યો જ નથી. અને આ સબ્જેક્ટ વિદ્યાર્થી મિત્રો સાવ સહેલો છે. જો બનાવી દે તો સહેલો, નહીતર અઘરો સબ્જેક્ટ. 100101 કરવામાં જ રહી જાઓ. બરોબર. તો વિદ્યાર્થી મિત્રો જે હું તમને કરાવીશ એના પર થોડું વધારે ધ્યાન આપજો, તો આમાં કંઈ વાંધો આવશે નહીં DADI સબ્જેક્ટમાં. ડન. ચાલો હવે આપણે નેક્સ્ટ સબ્જેક્ટની વાત કરીએ. એ છે UEP. ઓકે, બહુ મસ્ત સબ્જેક્ટ અને શીખવા જેવો સબ્જેક્ટ. અને આ સબ્જેક્ટમાં થિયોરિટિકલ સબ્જેક્ટ અને બહુ એવો ક્વેશ્ચન, એવું આખું પેપર, એવું આપણું GTનું પેપર કે આમાં તમે સારામાં સારા ગ્રેડ મેળવી શકો છો. અને એ પણ 6 ક્રેડિટનો છે વહેલા મિત્રો. કેટલા ક્રેડિટનો ભાઈ? 6 ક્રેડિટનો આ સબ્જેક્ટ છે. આ 6 ક્રેડિટમાં જે UEP યુટિલાઇઝેશન ઇન ઇલેક્ટ્રિકલ, યુટિલાઇઝેશન આપણે એમ કે વિદ્યાર્થી મિત્રો કહી શકો UEP. ઓકે, તો આ UEP છે, એ UEPમાં સૌથી પહેલું ચેપ્ટર છે ઇલ્યુમિનેશન. શું છે વિદ્યાર્થી મિત્રો? સૌથી પહેલું છે શું છે? ઇલ્યુમિનેશન. હવે ઇલ્યુમિનેશન કોને કહેવાય, શું છે, એ બધું આપણે જ્યારે સબ્જેક્ટ શરૂઆત કરશું ત્યારે આપણે શરૂઆત કરશું. તો વિદ્યાર્થી મિત્રો આ આખો સબ્જેક્ટ વિદ્યાર્થી મિત્રો પ્યોરલી થિયોરિટિકલ છે. પણ આમાં કોકવાર દાખલા પૂછાય છે. તો કેવા ટાઈપના દાખલા પૂછાય અને આમાંથી કયા ચેપ્ટરમાંથી વધુ પૂછાય છે? છેલ્લા 7 વર્ષમાં, 7 થી 8 વર્ષમાં GTO કેવા ક્વેશ્ચન પૂછે છે, 2 માં કેવા ક્વેશ્ચન પૂછે, 4 માં કેવા ક્વેશ્ચન પૂછે, તો વિદ્યાર્થી મિત્રો બધું આપણે સમજવાનું છે. સૌથી પહેલા ઇલ્યુમિનેશન છે. તો આ ઇલ્યુમિનેશન જે ચેપ્ટર છે એ 14 માર્કનું ચેપ્ટર છે. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, 14 માર્કનું ઇલ્યુમિનેશન ચેપ્ટર અને સૌથી સહેલામાં સહેલું ચેપ્ટર. સાવ કાંઈ નથી, ખાલી તમને એક પેટર્ન છે, પેટર્ન તમને સમજાઈ દો કે ભાઈ આ વસ્તુ આમ આવે, આ વસ્તુ આમ થાય, આ વસ્તુ આમ થાય, તો તમને આખો સબ્જેક્ટ તમને યાદ રહી જાય. બીજો ચેપ્ટર છે ઇલેક્ટ્રિક હીટિંગ એન્ડ વેલ્ડિંગ. આ તો બહુ મજા આવ્યો.
અને તમે આપણે રોજિંદા જીવનમાં તમે હીટિંગ કરતા હશો અને વેલ્ડિંગ પર તમારા પપ્પા જ્યારે કોઈ બાઇકમાં કંઈક પ્રોબ્લેમ હોય, કારમાં કંઈક પ્રોબ્લેમ હોય તો વેલ્ડિંગ તમે ઘણી વખત તમે સાથે પણ ગયા છો. તો વેલ્ડિંગ કેટલા પ્રકારના હોય તો એ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણે બીજા ચેપ્ટરમાં ભણવાનું છે, જે 14 માર્કનું ચેપ્ટર છે. ત્રીજું ચેપ્ટર છે ઇલેક્ટ્રિક ડ્રાઇવ્સ અને એલિવેટર્સ. આપણે લિફ્ટ ભણવાની છે મિત્રો, ડ્રાઇવ્સ ભણવાની છે, ડીસી ડ્રાઇવ, એસી ડ્રાઇવ્સ. ઓકે, એ કેટલા 12 માર્કનું ચેપ્ટર છે. પછી ટ્રેક્શન, સૌથી અગત્યનું ચેપ્ટર, અને 5th સેમમાં તમારે પાછો બેઠો સબ્જેક્ટ આ જ આવશે. આખો સબ્જેક્ટ આ એક ચેપ્ટર છે, પણ 5th સેમમાં ફરીથી આખો સબ્જેક્ટ આવશે ઇલેક્ટ્રિક ટ્રેક્શન. આ ખાલી નાનું તમને એક ઝલક આપી છે ઇલેક્ટ્રિક ટ્રેક્શનની. ઓકે, પણ એ 14 માર્કનું છે ભાઈ, 14 માર્કનું રોકડા માર્ક, અને આમાંથી દાખલા પૂછાય, ઇલેક્ટ્રિક ટ્રેક્શનમાંથી દાખલા પૂછાય 2 માર્કમાં કાં તો 3 માર્કમાં. પછી ડોમેસ્ટિક ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સ, પંખો કેમ ચાલુ થાય, ટ્યુબલાઇટ કેમ ચાલુ થાય, વોશિંગ મશીન કેમ ચાલુ થાય, ઇલેક્ટ્રિક ગીઝર કેમ ચાલુ થાય. ઓકે, તો એ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણે ડોમેસ્ટિક ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ એમાં આપણે ભણવાના છીએ. ઓકે, અને એ છે 16 માર્કનું સૌથી હાઈએસ્ટ માર્કનું ચેપ્ટર, એ ચેપ્ટર નંબર 5 ડોમેસ્ટિક ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ. તો ભલા મિત્રો આ ચેપ્ટર આખા સબ્જેક્ટમાં સૌથી સહેલું ચેપ્ટર છે, પહેલું અને 5મું. ઇલ્યુમિનેશન બહુ સહેલું છે, અને છેલ્લું 5મું ચેપ્ટર એ ડોમેસ્ટિક ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ. જેથી તમે આરામથી આ પહેલું 5મું ચેપ્ટર કરી જાઓ તો પણ તમે પાસ થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. પણ ન કરે નારાયણ અને કંઈ અલગ ટાઈપનું પૂછાય તો આપણે ન આવડે, એના કરતાં આપણે થોડુંક વધારે કરીને જવું તો આરામથી આપણે પાસ પણ થઈ જાય. ભલા મિત્રો આ ખબર પડી ગઈ બધા લોકોને? ડન? બધા લોકોને સમજાતું જતું હોય તો કોમેન્ટ બોક્સમાં કહેતા જજો, જેથી કંઈ વાંધો આવે નહીં અને મને પણ ખ્યાલ આવે કે છોકરાઓને મજા આવે છે. ઓકે, ચલો હવે આપણે છેલ્લો સબ્જેક્ટ કે જે છે ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન, કે જેને આપણે TND કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? TND, ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન. ચલો એના વિશે સમજીએ. સૌથી અગત્યનો જે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં 2 સબ્જેક્ટ અગત્યના છે. એક તો પોલીફેસ ટ્રાન્સફોર્મર એટલે કે પોલીફેસ મશીન, અને બીજો આપણે સબ્જેક્ટ જે હમણાં શરૂઆત કરી અત્યારે એ છે TND, ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન. સૌથી અગત્યનો સબ્જેક્ટ ભાઈ. ઓકે, તો આ પણ 6 ક્રેડિટો છે. સૌથી હાઈએસ્ટ કઈ ક્રેડિટ વિદ્યાર્થી મિત્રો? પોલીફેસ મશીન, અને પછી બાકીના 3 સબ્જેક્ટ છે 6 ક્રેડિટના જ છે. ઓકે, હવે આ ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન વિદ્યાર્થી મિત્રો આ જે સબ્જેક્ટ છે ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન, તો આ ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન ટોટલ આમાં પણ 5 સબ્જેક્ટ છે, 5 ચેપ્ટર છે. એમાં સૌથી પહેલું ટ્રાન્સમિશન લાઇન કમ્પોનન્ટ્સ, 15 માર્કનું ચેપ્ટર છે. બીજું પરફોર્મન્સ ઓફ ટ્રાન્સમિશન લાઇન, કે જે 15 માર્કનું ચેપ્ટર છે. EHV એને કહેવાય એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ લાઇન્સ, ટ્રાન્સમિશન 10 માર્કનું ચેપ્ટર છે. ટ્રાન્સમિશન સિસ્ટમ કમ્પોનન્ટ્સ, કે જે 15 માર્કનું ચેપ્ટર છે. અને સબસ્ટેશન અને કેબલ્સ, કે જે 15 માર્કનું ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો? ટ્રાન્સમિશન લાઇન કમ્પોનન્ટ્સ. વિદ્યાર્થી મિત્રો તમે જ્યારે પાવર ટ્રાન્સમિટ થતો હોય, જ્યારે પાવર જનરેશન થાય, ટ્રાન્સમિટ થાય, આપણા ઘરે આવે છે કેમ? આપણા ઘરે જ્યારે કોઈ પણ થર્મલ પાવર સ્ટેશન તમે 3rd સેમમાં ભણી ગયા, બરોબર? ભણી ગયા ને બધા અલગ અલગ હાઇડ્રો પાવર સ્ટેશન, થર્મલ પાવર સ્ટેશન, સોલાર પાવર પ્લાન્ટ, વિન્ડ પાવર પ્લાન્ટ, ઓશન થર્મલ એનર્જી. તો વિદ્યાર્થી મિત્રો એમાંથી મેં ઇલેક્ટ્રિકલ એનર્જી ઉત્પન્ન કરી લીધી, પણ મારે ઘરે કેવી રીતે પહોંચે છે? તો આ ઘરે કેવી રીતે પહોંચે? તેમાં અલગ અલગ સેક્શન હોય, ટ્રાન્સમિશન હોય, ડિસ્ટ્રીબ્યુશન હોય, ઓકે, જનરેશન હોય. તો એ આપણે જનરેશન ભણી ગયા, તો હવે આપણે ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે. કોનું? ઇલેક્ટ્રિકલ એનર્જીનું. તો ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશનમાં કયા કમ્પોનન્ટ આવે, કેવા થાંભલા વાપરી, કેવા કંડક્ટર વાપરવા છે, એ બધી વસ્તુ કયા કમ્પોનન્ટ યુઝ થાય, કેવા પ્રકારની ટ્રાન્સમિશન લાઇન હોય, કેવા પ્રકારના વોલ્ટેજ હું એપ્લાય કરું છું કે જેથી સારામાં સારા ઘરે આરામથી પહોંચી જાય, બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણે આ સબ્જેક્ટમાં ભણવાની છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? અને છેલ્લે એક બહુ અગત્યનું ચેપ્ટર સબસ્ટેશન અને કેબલ, કે જે 15 માર્કનું ચેપ્ટર છે. સબસ્ટેશન અને કેબલ કેવા પ્રકારનો વાપરજો, કેટલા પ્રકારના સબસ્ટેશન હોય, ઇન્ડોર હોય, આઉટડોર હોય, SFC સર્કિટ બ્રેકર, વેક્યુમ સર્કિટ બ્રેકર. ઓકે, સર્કિટ બ્રેકર ક્યાં યુઝ થાય? એ સબસ્ટેશનમાં યુઝ થાય છે. તો આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણે સબસ્ટેશન અને કેબલમાં ભણવાના છે. તો વાલા મિત્રો અહીંયા આપણે 4 સબ્જેક્ટ, એક તો પોલીફેસ ટ્રાન્સફોર્મર, TND, DADI, કે જેને ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ કહેવાય, અને છેલ્લે UEP. તો આ 4 સબ્જેક્ટનો આપણે બેઝિક ઓવરવ્યૂ આપી દીધો કે આ એટલા સબ્જેક્ટ એટલા ક્રેડિટનો છે, કયા ચેપ્ટરમાં કેટલા માર્કનું પૂછાય છે, અને કયા ચેપ્ટર વધારે ફોકસ કરવા, એનો આખો પૂરેપૂરો લેક્ચર મેં તમને સમજાવી દીધો. ખ્યાલ આવી ગયો? તો વાલા મિત્રો હવે વિદ્યાર્થીઓ આપણે દરરોજ એક લેક્ચર આપણે પ્રોવાઈડ થશે, બરાબર? તો બે દિવસે એક લેક્ચર પણ આવી શકે છે. પણ વિદ્યાર્થી મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને લેક્ચર બધા પ્રોવાઈડ થતા રહે. કારણ કે ઘણી વખત તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમને વિડીયો નોટિફિકેશન મળે નહીં અને તમને એ સબ્જેક્ટ બાકી રહી જાય.
ઓકે વાલા મિત્રો, અને તમારા વિદ્યાર્થી મિત્રોને તમારા જેટલા ફ્રેન્ડ સર્કલ હોય એને પણ મોકલી દેજો કે ચાલો હવે તેદીપ સર આવી ગયા છે, ભૂકા બોલાવી દેવાનું થાય છે, બરોબર. હવે અત્યારે આપણે થોડાક બહાર હતા પણ હવે શરૂ થઈ ગયા છે ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ સેમેસ્ટર 4માં ભૂકા બોલાવી દઈએ આપણે. એ જે રીતે આપણે સેમેસ્ટર 3માં ભૂકા બોલાવી દેતા, બધા મોજ કરી દીધી સેમેસ્ટર 3માં, પણ એ રીતે સેમેસ્ટર 4માં ભૂકા બોલાવવાના છે. વાલા મિત્રો, બીજું કોઈ ડાઉટ હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સમાં મને મેસેજ કરજો, ટેલિગ્રામમાં પણ મેસેજ કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, મને ખબર છે કે તમારી મિડ સેમ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે, તો તમારે કયો સબ્જેક્ટ સૌથી પહેલાં સ્ટાર્ટ કરવો છે, કયા સબ્જેક્ટના આઈએમપી જોઈએ છે, તો કમેન્ટ બોક્સમાં તમે મને કહેજો, જેથી મને ખ્યાલ આવે કે તમારે કેવી રિક્વાયરમેન્ટ છે. જો તમે છો તો હું છું, બરોબર, તમે છો તો આમ આખી મારુતિ એકેડમી ચેનલ ઊભી છે, બરોબર. તો તમે જે સબ્જેક્ટ કહેશો એના આપણે પહેલો સબ્જેક્ટ એ આપણે સ્ટાર્ટ કરશું, પછી બીજો સબ્જેક્ટ, પછી ત્રીજો સબ્જેક્ટ, પછી ચોથો સબ્જેક્ટ, બરોબર. તો આવી રીતે એક ટોપિક આપણે સમજતા જવું. કયા ચેપ્ટર સૌથી પહેલાં ભણવા છે, કયા સબ્જેક્ટ સૌથી પહેલાં ભણવો છે, તમારા ઉપર આધાર રાખે છે, ડિપેન્ડ્સ ઓન યુ. જેટલી કમેન્ટ વધારે આવશે એ કમેન્ટ હું વાંચી લઈશ કે ભાઈ સૌથી પહેલાં ક્વોલિફાયર ટ્રાન્સફોર્મર યુઝ કરો છે, પેલું DADA શરૂ કરો છે, પેલો UAP શરૂ કરો છે, જે તમે કહો એ સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ શરૂ કરશું, અને એના આપણે IMP ક્વેશ્ચન, એના જે ટોપિક છે બધું આપણે શરૂ કરશું. ડન વિદ્યાર્થી મિત્રો, ચલો 8 લેક્ચર રાખીએ. ત્યાં સુધી બાય, ટેક કેર, સી યુ સૂન.